Hello, dear student. Welcome back to our one and only YouTube channel, Dharmita Babur. So, continuously તમને વિડીયો મળી રહ્યા હોય આઈ હોપ એવરી ડે. સો આપણે આ લેક્ચરમાં આપણે વાત કરીએ છીએ આપણે કોમ્પ્રિહેન્શન C5નું. ઓકે, એવરીડે તમને લેક્ચર મળતા હોય એન્ડ આ લેક્ચરમાં આપણે વાત કરીએ છીએ ચેપ્ટર નંબર 9 યુનિટ ઓફ ટીન્સમાં કોમ્પ્રિહેન્શન C5 એન્ડ C6 બંનેમાં તમને ક્વેશ્ચન એન્ડ આન્સર જ આપેલા છે. C5માં શોર્ટ ક્વેશ્ચન છે એન્ડ C6ની અંદર તમને 2 to 3 લાઇનની અંદર આન્સર કરવાના છે. સો લેટ્સ સ્ટાર્ટ વિથ અવર ફર્સ્ટ ક્વેશ્ચન. ફર્સ્ટ ક્વેશ્ચન છે વોટ યુનિટ્સ ધ ફેમિલીઝ અકોર્ડિંગ ટુ મિસ્ટર મેકી. મિસ્ટર મેકીના અકોર્ડિંગ એમના પોઈન્ટ ઓફ વ્યૂથી શું એવી વસ્તુ છે યુનિટીઝ જે હોવી જોઈએ. સો અકોર્ડિંગ ટુ પ્રોફેસર મેકી શેરિંગ બિટવીન પેરેન્ટ્સ એન્ડ ચિલ્ડ્રન યુનિટીઝ ફેમિલીઝ. ઓકે, એમના અકોર્ડિંગ જે ફેમિલી પેરેન્ટ્સ છે અને ચિલ્ડ્રન્સ છે એમની બંને વચ્ચે જે શેરિંગ છે એ થવું જોઈએ. પેરેન્ટ્સે પણ અમુક વસ્તુ ચિલ્ડ્રન સાથે શેર કરવી જોઈએ એન્ડ સ્ટુડન્ટે પણ. દેન સેકન્ડ ક્વેશ્ચન ઇઝ વોટ પ્રૂવ્સ ટુ બી an obstacle in sharing. Okay, what proves to be an obstacle in sharing. શું વસ્તુ એવી અડચણ બની છે કે આપણે કંઈક શેર કરીએ તો વેન ચિલ્ડ્રન્સ ઓકે એમને લાગે કે કઈ વસ્તુ શેર કરીએ અને એના વિશે ના પાડી દીધી તો ઓકે વેન ચિલ્ડ્રન આર નોટ એબલ ટુ અન્ડરસ્ટેન્ડ ધ ઇન્ટેન્શન ઓફ પેરેન્ટ ઇટ્સ પ્રૂવ ટુ ઓબ્સ્ટેકલ ઓફ ઇન શેરિંગ. ઓકે, ક્યારેક એ પેરેન્ટ્સનું ઇન્ટેન્શન સારું હોય પણ એ સ્ટુડન્ટ ના સમજી શકે. સો એ ક્યારેક મિસઅન્ડરસ્ટેન્ડ થઈ જાય. ઓકે, એના લીધે પણ અમુક વાર ધારો કે પહેલી વાર એમને કંઈક જવા માટે ના પાડી હોય, બીજી વાર ક્યાંક જવું હોય તો ના શેર કરે, એમ નામ નીકળી જાય. એમ થાય કે પહેલી વાર લાસ્ટ ટાઈમ ના પાડી. ઓકે, ચિલ્ડ્રન ક્યારેક એમનું ઇન્ટેન્શન સારું હોય એ પણ ચિલ્ડ્રન ના સમજી શકે પેરેન્ટ્સનું ઇન્ટેન્શન છે. સો એ ક્યારેક એટલા માટે શેરિંગ તો બીજી વાર અમુક વસ્તુ શેર કરતાં એ લોકો વિચારતા હોય છે. સો આ પ્રકારના ઓબ્સ્ટિકલ્સ છે, અવરોધો છે જે કઈ વસ્તુ શેર કરવામાં આપણને આવી શકે. સો એ જ રીતના છે આપણો થર્ડ ક્વેશ્ચન વોટ ડઝ નોટ હેલ્પ ચિલ્ડ્રન ઇન શેરિંગ. ઓકે, શું વસ્તુ છે હેલ્પ નથી કરતી ચિલ્ડ્રનને. નેગેટિવ રિસ્પોન્સ એન્ડ પ્રીચિંગ ઓફ પેરેન્ટ ડઝ નોટ હેલ્પ ચિલ્ડ્રન્સ ઇન શેરિંગ. ઓકે, કે એમને નેગેટિવ હંમેશા રિસ્પોન્સ મળતો હોય કે નથી કરવાનું, નથી જવાનું, આમ નથી કરવાનું. સો એવા વસ્તુ તમે શેર કરો છો સો એમાં નેગેટિવ રિસ્પોન્સ છે એ પછી સેકન્ડ ટાઈમ કઈ વસ્તુ શેર કરી હોય તો લોકો વિચારતા હોય તો અમુક વાર ના કે. સો ફોર્થ ક્વેશ્ચન છે આપણો વોટ ઇઝ ધ કમ્પ્લેન ઓફ પ્રિયાંશી. પ્રિયાંશીની શું કમ્પ્લેન હોય છે કે એને એનું ગમતું ખાવાનું નથી આપતા. પ્રિયાંશીઝ કમ્પ્લેન ઇઝ ધેટ હર પેરેન્ટ્સ ડુ નોટ અલાવ હર ટુ ઇટ વોટ શી એન્જોયઝ. ઓકે, એને જે ખાવું હોય જે એને ગમે છે એ વસ્તુ એને નથી ખાવા દેતા એના પેરેન્ટ્સ. બસ એમનું ઇન્ટેન્શન સારું હોય છે એની અંદર. ઓકે, એન્ડ ફિફ્થ ક્વેશ્ચન ઇઝ વોટ ડઝ પ્રિયાંશી લવ ટુ ઇટ. ઓકે, પ્રિયાંશીને શું વસ્તુ ખાવી ગમે છે. પ્રિયાંશી લવ ટુ ઇટ પીઝા વિથ ડબલ ચીઝ. ઓકે, આપણું હવે 7 ચીઝ આવી ગયું છે. ઓકે, ડબલ ચીઝ 7 ચીઝ તો બધાના આઈ થિંક ફેવરેટ હશે પિઝા. કમેન્ટમાં લખી દેજો કોના કોના ફેવરેટ છે બટ એક્ઝામ ટાઈમે ના ખાતા. યસ, પરફેક્ટ, કરી દીધી કમેન્ટ. હવે નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે વોટ ઇઝ કંદર્પ આસ્કિંગ અબાઉટ. કંદર્પ શું પૂછ્યું હતું એણે, તમને બધાને યાદ છે? નહીં યાદ હોય તો જોઈ લઈએ અહીંયા. કંદર્પ ઇઝ આસ્કિંગ અબાઉટ ધ મિનિંગ ઓફ ટ્યુન અપ યોર સેલ્ફ ફોર ધ બોર્ડ એક્ઝામ. ઓકે, તમારે પણ હવે ટાઈમ આવી ગયો તમારી જાતને, તમારા પોતાની જાતને હવે યોર સેલ્ફ ઓકે ટ્યુન અપ યોર સેલ્ફ ફોર ધ બોર્ડ એક્ઝામ. ઓકે, હવે બોર્ડ એક્ઝામ મોસ્ટલી માર્ચમાં આવી જતી હોય છે. સો એના માટે પોતાની જાતની તૈયાર શસ્ત્રો તૈયાર કરવાની ટાઈમ આવી ગયો છે. કેવા પ્રકારની તમે કયા સબ્જેક્ટમાં તૈયારીઓ કરશો, એના એક્ઝામ પેપર સોલ્વ કરવાનું સ્ટાર્ટ કરી દીધું હશે. પ્રેક્ટિસ, લખવાની પ્રેક્ટિસ, યાદ રાખવાની પ્રેક્ટિસ, બધી પ્રકારની પ્રેક્ટિસો તમે આઈ હોપ કે સ્ટાર્ટ કરી દીધી હોય. સો એના માટેનું કંદર્પે પૂછ્યું કે વોટ જેના વિશે પૂછ્યું હતું ટ્યુન અપ યોર સેલ્ફ ફોર ધ બોર્ડ એક્ઝામ. યસ, એન્ડ અવર લાસ્ટ ક્વેશ્ચન આપણે એક વાક્યમાં જે લાસ્ટ ક્વેશ્ચન છે વોટ સ્લોઝ ડાઉન ધ બ્રેઇન એક્ટિવિટીઝ. ઓકે, હેવી ફૂડ આપણે કંઈ ખાધું હોય તો આપણા બ્રેઇન એક્ટિવિટીઝ છે એમાં એની ઇફેક્ટ દેખાય છે. ઓકે, સ્લો ડાઉન આપણું બ્રેઇન છે થોડુંક, એટલે એ ટાઈમે પીઝા ના ખાતા, બર્ગર પીઝા. સો ઇટિંગ હેવી ફૂડ સ્લોઝ ડાઉન ધ બ્રેઇન એક્ટિવિટી. ઓકે, એમાં ડાયજેશન સિસ્ટમ સરખી ના થાય એટલે આપણું આખું સિસ્ટમ છે એ વિખાઈ જાય, એટલે આપણો બ્રેઇન છે એ બરાબર કામ ના કરે.
સો એ ટાઈમે પીઝા વિઝા ના ખાતા. ઓકે, સો આ હતું આપણું વોકેબ્લરી C5. યસ, C5 અને C6 આપણે કન્ટિન્યુ કરીએ છીએ C6 સાથે, જેમાં થોડા વધારે લાંબા ક્વેશ્ચન્સ પૂછ્યા છે. 3-4 જ છે, બટ થોડાક લાંબા છે. જોઈ લઈએ. મતલબ થોડા મોટા ક્વેશ્ચન છે, જેમાં 3-4 વાક્યમાં આપણે એને આન્સર કરવાના છે. સો લેટ્સ ટોક અબાઉટ અવર નેક્સ્ટ કોમ્પ્રિહેન્શન. So let's start with our C6, comprehension C6. So એમાં મેં તમને કીધું એ પ્રમાણે answer these questions in the 2 or 3 sentences. So એમાં પણ થોડા મોટા ક્વેશ્ચન્સ છે. એમાં લખવાનું છે પાછું 2 ક્વેશ્ચન આન્સર કરવાના છે. વોટ ઇઝ ધ રિક્વાયર્ડ ફોર સ્ટુડન્ટ, એન્ડ પાછું એમાં લખવાનું છે વોટ ડઝ ડૉક્ટર મંજુ શ્રોફ એડવાઇઝ પ્રિયાંશી ટુ કીપ હર બ્રેન એક્ટિવિટીઝ. ઓકે, સો એમાં 2 વસ્તુ આવી ગઈ. મંજુ મેડમે જે પ્રિયાંશીને કીધું હતું ને એ પણ આપણે જ લખવાનું છે કે શું કીધું હતું અને આપણા માટે બેનિફિશિયલ છે કે નહીં એ પણ જોઈ લઈશું આપણે. સો એમાં ફર્સ્ટ ક્વેશ્ચન આપણે એનો આન્સર કરીએ વોટ ઇઝ ધ રિક્વાયર્ડ ફોર ધ સ્ટુડન્ટ. તો એમાં શું લખ્યું છે? ફર્સ્ટમાં આવશે આઈડેન્ટિફાઈ યોર સ્ટ્રેન્થ એન્ડ વીકનેસીસ. પહેલાં તો આપણે બધી વસ્તુ આઈડેન્ટિફાઈ કરવાની છે, આપણી સ્ટ્રેન્થ વીકનેસીસ. અત્યારે તમે શું સ્ટ્રેન્થ વીકનેસીસ કરશો? તમારું જે તમને રિટેન્શન, તમે યાદશક્તિ જે તમારા સબ્જેક્ટ પ્રમાણે અત્યારે તમે સ્ટ્રેન્થ એન્ડ વીકનેસ કાઉન્ટ કરી શકો. ધેન સેકન્ડ બીજું શું છે? વેન યુ રિસીવ ધ બોર્ડ એક્ઝામ શેડ્યુલ પ્રિપેર અ ટાઈમ ટેબલ બેઝડ ઓન યોર એનર્જી લેવલ. ઓકે, જેવું તમને મળે ને હમણાં ટાઈમ ટેબલ આવશે એટલે ફટાફટ ટાઈમ ટેબલ બનાવીને એ પ્રમાણે શરૂ કરી દેવાનું. જે પ્રમાણે મેં તમને કીધું કે તમારી એનર્જી જ્યારે તમારું વાંચવાનું મૂડ એકદમ જ બરાબર હોય તમારે ત્યારે એવા સબ્જેક્ટ સિલેક્ટ કરવાના જેમાં તમને થોડો વધારે ટાઈમ લાગે. આઈડેન્ટિફાઈ ધ પછી ક્યારેક એવું થાય કે જે સબ્જેક્ટમાં ઓલરેડી બોર થાવ છો ને તમે બોરિંગ ટાઈમ જ લઈને બેસો ને તો એમાં થોડો એમ મૂડ જ જતું રહેશે વાંચવાનું. એટલે બહુ સારો મૂડ હોય ને ખરાબ સબ્જેક્ટમાં રહ્યો તો ઇટ વુડ બી લાઈક ગુડ કે તમે બંને વસ્તુ બેલેન્સ કરી શકો. ઓકે, બેસ્ટ ટાઈમ વેન યોર એનર્જી લેવલ ઇઝ હાઈ ટ્રાય ટુ મેચ ઇટ વિથ ટાઈમ સ્લોટ ઓફ એક્ઝામિનેશન. એ જ વસ્તુ તમારે એનર્જી લેવલ છે તમારે એક્ઝામના ટાઈમે પણ મેન્ટેન કરી રાખવાનું છે એ જ ફ્લોની અંદર. ઓકે, લખવાની પ્રેક્ટિસ પણ એટલી 3 કલાકમાં તમારું કેટલું પેપર પૂરું થઈ જાય છે એ તમારે પણ પ્રેક્ટિસ કરી લેવાની. તમારી પાસે પ્રેક્ટિસ પેપર હોય છે, આપણી ચેનલમાં પણ ઓલરેડી પ્રેક્ટિસ પેપર આપી દીધેલા છે, તમે એ ચેક કરી શકો. ઓકે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તમને એની લિંક આપી દઈ, બધા સેક્શન વાઇઝ આપેલા છે. ઓકે, એન્ડ એક આખું પેપર પણ છે એક જ વિડીયોમાં, તો એ પણ તમે કન્ટિન્યુ કરી શકો ફોર યોર રેફરન્સ. ઓકે, સો થર્ડ બીજું શું છે? રિલેક્સ ટુ ટ્યુન અપ યોર બોડી એન્ડ માઇન્ડ. ફોલો રિલેક્સેશન ટેકનિક લાઈક. ઓકે, શું કરવાનું છે? પછી તમે વાંચવાથી કંટાળી ગયા હોય ને તો તમે કયા ટાઈમે શું કરી શકો ને એ પણ વિચારી રાખવાનું, યા ફિર એ પણ તમે કરી શકો એ ટાઈમે. ઓકે, શું કરી શકો? કઈ કઈ ટેકનિક મતલબ યુઝ કરી શકો ફ્રેશ માટે, માઇન્ડ ફ્રેશ કરવા માટે? પ્રાણાયામ, યોગાસન, સ્ટ્રેચિંગ, લિસનિંગ ટુ મ્યુઝિક, ટેકિંગ અ વોક, હેવિંગ અ કપ ઓફ ગ્રીન ટી, ટોકિંગ ટુ યોર ફ્રેન્ડ્સ એન્ડ પેરેન્ટ્સ. ઓકે, સો આ હતું. એન્ડ ફોર્થ આવે છે મેન્ટેન અ cheerful mood and don't work in freezing. ઓકે, બોર થતા હોય તો નહીં જ વાંચવાનું, મૂકી જ દેવાનું થોડી વાર એવું હોય ને તો. અને પછી જે પ્રિયાંશીને કીધું હતું શું વસ્તુ એના માઇન્ડને એક્ટિવ રાખવા માટે શું કરી શકે, એનો આન્સર છે સ્ટુડન્ટ્સ શુડ ઇટ લાઇટ ફૂડ ટુ કીપ ધેર બ્રેન એક્ટિવ. સ્ટુડન્ટે શું કરવાનું છે? આ ખાલી પ્રિયાંશીને નથી લાગુ પડતું, બધાને લાગુ પડે છે જેટલા એક્ઝામમાં બેસે છે યા ફિર સ્ટડી કરે છે ઇવન. ઓકે, ડૉક્ટર મંજુ advise Priyanshi to eat light and easy to digest food with enough of soup, juice, dal, milk, chas, lassi, etc. She also advised her to eat raw vegetable and fruits and not to overeat. So કે છે આ બધું ખાવાનું પણ ઓવરઈટ નહીં થવું જોઈએ. શું નહીં લાઇટ ફૂડ ખાવાનું, એકદમ જે આપણે સરળતાથી ડાયજેસ્ટ કરી શકીએ, ખીચડી, દાળ, રાઈસ, એકદમ સિમ્પલ ખાવાનું અને એ પણ પાછું ઓવરરાઈટ નહીં ખાવાનું. જે ફ્રૂટ્સ છે એ તમે ખાઈ શકો. ઓકે, સો એવી જ રીતે આપણો સેકન્ડ ક્વેશ્ચન છે વોટ ડઝ ટ્યુના પ્રિફર ટુ. ઓકે, વોટ ડઝ ટ્યુના પ્રિફર્સ. એન્ડ પછીનું છે વોટ શુડ કંદર કીપ ઇન માઇન્ડ વાઇલ ટ્યુનિંગ ફોર બોર્ડ એક્ઝામ શેડ્યુલ. ઓકે, શું વસ્તુ તમારે ટ્યુન અપ કરતી વખતે ધ્યાનમાં રાખવાની છે એક્ઝામ શેડ્યુલ, એક્ઝામિનેશન શેડ્યુલમાં? ટ્યુન અપ પ્રિફર્સ ટુ. ઓકે, રિફર શું કરે છે? ટ્યુન અપ એ શાના માટે હોય છે? ટ્યુન અપ રિફર્સ ટુ પ્રિપેરિંગ યોર માઇન્ડ એન્ડ બોડી ફોર પર્ટિક્યુલર ટાસ્ક વાઇલ
tuning up for the board exam schedule. ઓકે, ટ્યુન અપ એટલે શું, આપણા માઇન્ડને તો પહેલાં પ્રિપેર કરવાના. કોઈ અમુક સબ્જેક્ટ હોય એના માટે પણ થોડા પ્રિપેર કરવા પડે કે આનો ટાઈમ આટલો લાગશે, આટલું તમારે કેચઅપ કરવાનું છે, આટલું કમ્પ્લીટ કરવાનું છે. એટલા માટે તમારે પહેલાં માઇન્ડને તૈયાર કરવું પડે કે આટલા અવર્સની અંદર આટલું કમ્પ્લીટ કરવાનું છે અને પાછું પરફેક્ટલી તમને યાદ રહે એ ટાઈપનું. સો એવી બધી વસ્તુ છે. Yes, so should keep in mind his strengths and weaknesses. Strengths are our assets and they help to cope up with the exams. Okay, so આપણે સ્ટ્રેન્થ એન્ડ વીકનેસીસ પર પણ ધ્યાન રાખવાનું. આપણી હાઈ એનર્જી હોય ને આપણે ઇઝી સબ્જેક્ટ વાંચતા હોય જે આપણને ઓલરેડી આવડે છે તો આપણે વેસ્ટ ઓફ ટાઈમ થઈ જાય. ઓકે, એન્ડ ચલો એમાં સારા માર્ક્સ આવી ગયા, પણ જે નથી આવડતું એમાં સારા માર્ક્સ નહીં આવ્યા તો પછી એ બેલેન્સ નહીં થઈ શકે. સો એવા ટાઈમે આપણે બે વસ્તુ બેલેન્સ કરવાની છે. એ ટાઈપનું અહીંયા બતાવ્યું છે. સો આપણો થર્ડ ક્વેશ્ચન રહેશે અહીંયા, વોટ ડઝ ડૉક્ટર મંસૂરી એડવાઇસ કંદર્પ ટુ ડુ આફ્ટર હી હેઝ રિસીવ્ડ ધ બોર્ડ એક્ઝામ શેડ્યુલ. ઓકે, બોર્ડ એક્ઝામનું શેડ્યુલ આવે પછી ડૉક્ટર મંસૂરી સરે શું કરવાનું કીધું છે કંદર્પને, કે જ્યારે તમારી એનર્જી હાઈ લેવલ હોય તમારી પહેલાં તો સ્ટ્રેન્થ ને વીકનેસીસ ફાઇન કરવાની, દેન એનું પ્રમાણે ટાઈમ ટેબલ છે એ પ્રિપેર કરવાનું. અને જ્યારે તમે બોર થાઓ છો તો તમે સમ યોગાસન પ્રાણાયામ બધી વસ્તુ માઇન્ડ ફ્રેશ કરવા માટે કરી શકો. સો શું કીધું છે, ડૉક્ટર મંસૂરી એડવાઇસ કંદર્પ ટુ પ્રિપેર અ ન્યૂ ટાઈમ ટેબલ બેઝડ ઓન હિઝ એનર્જી લેવલ. ઓકે, જે રીતે કીધું એ પ્રમાણે કે તમારી એનર્જી પ્રમાણે તમારે ટાઈમ ટેબલ સેટ કરવાનું છે. હી શુડ આઈડેન્ટિફાઈ ધ બેસ્ટ ટાઈમ વેન હિઝ એનર્જી લેવલ ઇઝ ધ હાઈએસ્ટ. ઓકે, એ ટાઈમ પણ ફાઇન કરવાનું કે તમારું એનર્જી લેવલ છે એ વાંચવા માટે ક્યારે એકદમ રેડી હોય છે, રાતના ટાઈમે યા ફિર ઇન ધ મોર્નિંગ, અર્લી મોર્નિંગ. હી શુડ then match it with the examination slot. ઓકે, પાછી વસ્તુ તમારે એક્ઝામિનેશનના સ્લોટ પ્રમાણે પણ કન્સિડર કરવાની છે. સ્લોટ ડૉક્ટર મંસૂરી ઓલ્સો એડવાઇસ કંદર્પ ટુ ફોલો સમ રિલેક્સેશન ટેકનિક લાઇક યોગાસન, પ્રાણાયામ એન્ડ એટએક્સ્ટ્રા. ઓકે, સો આ બધી ટેકનિક છે એ મિસ્ટર મંસૂરી અહીંયા એડવાઇસ કરીએ છીએ કંદર્પને. તમે પણ આમાંથી શીખી શકો. યુઝ ટુ મતલબ થોડું તમે તમારી પ્રમાણે ટાઈમ ટેબલ સેટ કરી શકો, તમારા બોર્ડ એક્ઝામનું રીડિંગ ટાઈમ ટેબલ. ઓકે, સો નાવ ઇટ્સ ટાઈમ ફોર અવર ફોર્થ ક્વેશ્ચન. સો હુ હેઝ ઓર્ગેનાઇઝ ધ કાઉન્સિલિંગ સેમિનાર વેર હુ આર ઓન ધ પેનલ. ઓકે, કોણે પહેલાં તો આ સેમિનાર છે ઓર્ગેનાઇઝ કર્યું એનું નામ લખવાનું છે, એન્ડ એની અંદર પેનલ કોણ હતા, એટલે ગેસ્ટ કોણ કોણ હતા એમના નામ લખવાનું છે. સો અહીંયા છે અનુજ ભટ્ટ, ધ કાઉન્સિલર, the coordinator of the career and counseling cell has organized the counseling seminar in Anand Vihar School. ઓકે, શું હતું અહીંયા કે અનુજ ભટ્ટ છે જે આપણો શું કહેવાય એન્કર છે એન્ડ એ કોર્ડિનેટર છે ત્યાંનો કરિયર એન્ડ કાઉન્સેલિંગનો. એણે આ સેમિનાર ઓર્ગેનાઇઝ કર્યો છે કઈ સ્કૂલ દ્વારા, આનંદ વિહાર સ્કૂલ. ઓકે, સો એમાં પેનલ કોણ કોણ છે, ડૉક્ટર નાસિર મંસૂરી practicing clinical psychologist. Okay, Dr. Mrs. Saleh, a prominent educationist in Gujarat. Dr. Manju Shaw, a well-known dietitian and a Professor Remeki from the University of Edinburgh are on the panel. પેનલમાં કોણ કોણ હતા, આચાર્ય વ્યક્તિ હતા જે આપણા ડૉક્ટર મંસૂરી સર જે સાયકોલોજીસ્ટ છે ક્લિનિકલ, મિસિસ સેલેથ જે એજ્યુકેશનિસ્ટ છે, એન્ડ વન ઓફ અવર ડાયટિશિયન ઇઝ ડૉક્ટર મંજુ, એન્ડ વન ઓફ અવર પ્રોફેસર ફ્રોમ ઇડિનબર્ગ ઇઝ રેમેકી. ઓકે, આપણી પેનલ હતી જેની સાથે એ લોકોએ સેમિનારના જે ક્વેશ્ચન છે કાઉન્સેલિંગ કર્યું છે, એ કાઉન્સેલિંગ સ્ટુડન્ટના એન્ડ પેરેન્ટ્સના ક્વેશ્ચનનું કર્યું છે. ઓકે, એન્ડ સો આપણો લાસ્ટ ક્વેશ્ચન છે comprehensionનું. સો ઇટ ઇઝ વોટ ઇઝ ધ ડૉક્ટર મંસૂરી. ઓકે, what is Dr. Mansoori with what has he been associated. ઓકે, ડૉક્ટર મંસૂરી છે એ કોણ છે એન્ડ એ શેની સાથે એસોસિએટેડ એટલે સંકળાયેલા છે. સો શું છે, ડૉક્ટર મંસૂરી ઇઝ પ્રેક્ટિસિંગ અ ક્લિનિકલ સાયકોલોજિસ્ટ. હી હેઝ been associated with the લોટસ ગ્રુપ ઓફ સ્કૂલ ઇન વડોદરા. લોટસ ગ્રુપ છે વડોદરાની અંદર એની સાથે એ સંકળાયેલા છે એન્ડ આવા સેમિનાર અવારનવારી શું કહેવાય કન્ડક્ટ કરતા હોય છે. સો આ હતું બધી પેનલ વિશેની વાત, સ્ટુડન્ટના ક્વેશ્ચન્સ એન્ડ એવરીથિંગ, એમને આપેલી ટિપ્સ એડવાઇસ અહીં તમને આપી છે. ઓકે, સો સ્ટે ટ્યુન ફોર ધ નેક્સ્ટ વિડીયો લેક્ચર. પ્લીઝ લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ ધ ચેનલ. અત્યાર સુધી જોવો છો વિડીયો તો ફટાફટ એક લાઇક તો કરી દો એન્ડ વિડીયોને શેર પણ કરી દો એન્ડ
ચેનલને સબસ્ક્રાઈબ તો ઓબ્વિયસલી કરવાની હોય. ઓકે, સો થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. સો સ્ટે ટ્યુન ફોર ધ નેક્સ્ટ વિડીયો લેક્ચર, જેમાં આપણે શોર્ટ નોટ જોઈશું જે આપેલી છે આપણને 3. ઓકે, બાય, ટેક કેર.